તો આજે તૈયાર થઈ અને જાઉં છું મોટી બેનની બર્થડે પાર્ટીમાં. અને એટલે મને પછી યાદ આવ્યું લે થોડાક દિવસ પછી મારોય બર્થડે હશે, એટલે મેં સાહેબને કીધું કે માણા એક જોડી હારા કપડાં તો લઈ દે. અને માણસોને બીજાના તો કેટલો હરખ હોય કે એક વરસ અગાઉ બર્થડે મનાવવાનો ચાલુ કરી દે. અને આ નજીકનો સમય છે તો એ કે હજી તો વિચારી કે રસ્તામાં છે એમ. આવું કે સાંભળ્યું કોઈએ? બોલો, કિંમતી મારો બર્થડે આવે છે અને એને હજી રસ્તામાં વિચાર છે. હું એમ કહેતી હતી કે માણા તો વરસ દી અગાઉ ઉજવવાનું ચાલુ કરી દે બર્થડે. અને અહીંયા તો હવે થોડાક આમ 2-4 દીની રાહ છે ને તો એને ખબર નથી. મેં આજે એને યાદ કરાવ્યું, એ મારી બેનનો બર્થડે આવ્યો તો યાદ કરાવ્યું. મેં કીધું જો મારો હમણાં આવે છે તો બેમાંથી એકેય બાપ દીકરા નહીં. ઉપરથી ઓલા આવ્યો એ કે હું કે મેં મારો બર્થડે છે કે તો કોઈ મનાવતા નથી તો તે તો અડધે દાદરેથી ઉપર ચડી ગયો. બોલો, આવા કદર કરવા વાળા માટે હું રાત દી મહેનત કરું હો. વહેલી સવાર ઉઠું ત્યારથી રાતે હું ત્યાં સુધી. અને બેમાંથી એકેય ગિફ્ટનું તો નામ નથી લેતા. બોલો, આવો બર્થડે કે કોઈનો સાંભળો? હવે આજ વોર્નિંગ દઈ દઉં છું, હજી તમારી પાસે 4-5 દી છે. બે બાપ દીકરાને કહી દઉં છું, જેમ તમારે મનાવો એમ મનાવવાનું ચાલુ કરી દેજો. પણ લે માંડ એક તો વરસમાં એકવાર બર્થડે આવતો હોય. આમ તો મારો વરસમાં એકવાર બર્થડે નથી આવતો, કારણ કે અમારે એવું થાય છે કે સ્કૂલે જઈએ ત્યારે નવા કપડાં પહેર્યા હોય એટલે સિસ્ટમ એવી કે નવા કપડાં પહેર્યા હોય એટલે હેપી બર્થડે કહી દેવાનું. અને હું તો નવા પહેરીને જાઉં એટલે છોકરાઓ એમ કે બેન તમારો બર્થડે છે આજે? એટલે હું એમ કહું હા, તો એ એમ કે હેપી બર્થડે. હું એમ કહું થેન્ક યુ. અને મારી માન્યતા તો એવી છે કે ભગવાન આપણને રોજ જે ઉઠાડે ને ત્યારે એમ સમજી જવાનું કે આપણો નવો જન્મ છે. એટલે મારા માટે તો રોજ બર્થડે જ હોય છે. હું તો રોજ બધાને એમ જ કહેતી હોય કે હા મારો તો રોજ બર્થડે આવે છે. આમ તો વર્ષમાં 2-3 બર્થડે તો મારા આવી જ જાય છે, તિથિના આધારે ને તારીખના આધારે. પણ હા આવી છે. હાલો કંઈ તો હાલો, ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા છીએ. તો મારા બર્થડે ઉપર મેં એક પાર્ટી રાખી છે અને જેમાં તમને બધાને વિથ ફેમિલી આવવા માટેનું ઇન્વિટેશન આપું છું. અને બર્થડેમાં તમને છોલે ભટુરે, પાણીપુરી, પીઝા અને આઈસ્ક્રીમથી થવાવાળી બીમારીઓ વિશે જાણકારી આપવામાં આવશે. તો વહેલી તકે મારા બર્થડેમાં આવવા માટે તૈયાર થઈ જાજો.